આનું મારે કરવાનું, આ મારે સંભાળવાનું, હું મારું, મેં મેરા, મેં મેરા, મેં મેરા. સોચીએ હમને યે હમારે અહંતા મમતા કો કિતની જગે લગાયા હુઆ હૈ. ક્યાં ક્યાં આપણી આ બુદ્ધિ ને મન આપણું લાગેલું છે. આ બે વસ્તુઓથી મનુષ્ય બંધાયેલો છે, અહંતા અને મમતા. પેલું અહંતા અને બીજું મમતા. અહંતા એટલે કરતા ભાવ, હું કરવા વાળો, અહંતા કરતાપના. એકાદશ સ્કંદ મેં બડી એક સુંદર કથા આતી હે, જે જ્યારે ભગવાન સ્વધામ પધારવાની, જ્યારે લીલા કરવાની તૈયારી કરી રહ્યા હોય છે, ત્યારે ઉદ્ધવજી આવે છે અને બહુ સુંદર એમને જ્ઞાનનો ઉપદેશને આપે છે. ત્યારે ભગવાને ખૂબ સુંદર દત્ત ભગવાન, જે મેં 24 ગુરુ બનાવ્યા, દત્તાત્રેય અને યદુનો સંવાદ જે છે એની કથા સંભળાવે છે. સમજવા જેવી કે એક વખત ભગવાન આજ્ઞા કરે છે કે એક વાર યદુ મહારાજ ક્યાંક જઈ રહ્યા હતા, ત્યાં દત્તાત્રેય એક અવધૂતને જોયો, જે દત્ત ભગવાન હતા, અને એ અવધૂતને જોયો એવી આનંદ, એવી મસ્તીમાં વિહાર કરતા, ત્યારે યદુ મહારાજે એમને પૂછ્યું કે મહારાજ મુજે યે બતાઈએ કે આપકે આનંદ, આપકી મસ્તી કા રહસ્ય ક્યા હૈ. અમે બધા જીવો આનંદ કેળવવા માટે, મેળવવા માટે નાના પ્રકારના સાધનો કરીએ છીએ, પ્રયાસો કરીએ છીએ, તો પણ એ આનંદ, એ મસ્તી મળતી નથી. આપના આનંદનું રહસ્ય શું છે? ઓર તબ વો દત્ત ભગવાન આજ્ઞા કરતે હૈ, બડી સુંદર બાત સૂત્રાત્મક, કે તુમ કરતા હો ઓર મેં અકરતા હું, યહી મેરે આનંદ કા રહસ્ય હૈ. તમારી અંદર કરતાનો ભાવ રહેલો છે કે હું કરવા વાળો, અને કરતાનો ભાવ કર્મના બંધનમાં બાંધે છે, અને બંધાયેલાને જીવનમાં ક્યારે સુખનો અનુભવ થઈ શકતો નથી. અને મારી અંદર એ ભાવ દ્રઢ છે કે જે પણ થઈ રહ્યું છે એ પ્રકૃતિના ગુણોના આધાર ઉપર થઈ રહ્યું છે, હું કરવા વાળો નથી, કરવા વાળા પરમેશ્વર છે. એટલે મારી અંદર અકર્તાનો ભાવ છે, તમારી અંદર કરતાનો ભાવ છે, અને કરતાનો ભાવ કર્મના બંધનમાં બાંધે છે. અને જે બંધાયેલો હોય એને પશુ કહેવાય, જો પાશ સે બંધા હુઆ વો પશુ. ઓલા પશુઓને બાંધીએ તો એ બાંધેલો સાધન દેખાય તો ખરું, આપણે તો એવી બધા બંધનોથી બંધાયેલા છીએ કે બંધન દેખાતા નથી, એ બેડીઓ દેખાતી પણ નથી, એવી સૂક્ષ્મ. મેં મેરા, મેં મેરા, મેં મેરા, હું. આ અહંતા અને મમતા, આ મારું અને હું, આ મારું. આ મારું મારું આ જે છે ને, આ જે લોભ વૃત્તિ જેને કહીએ કે ભોગવવાની વૃત્તિ, આગળ જે કથા આવે છે હિરણ્યાક્ષની, ને હિરણ્યાક્ષ, હિરણ્ય એટલે સોનું, અક્ષ એટલે આંખ, જેની આંખમાં સોનું છે એ હિરણ્યાક્ષ. અને એ હિરણ્યાક્ષની વૃત્તિ કેવી હતી? આ મારું, આ મારું, આ મારું, આ મારું, પૃથ્વી મારી, સ્વર્ગ મારો, ને બધું પાછું એ મારું, ને એને ક્યાંય રસાદ પાતાલમાં છુપાડી દીધી. એ કથા આવે છે ને આગળ તૃતીય સ્કંદમાં. તો ઓલા હિરણ્યાક્ષ તો ગયો, પણ એની વૃત્તિ હજી પણ ક્યાંક આપણી અંદર છે. એ હિરણ્યાક્ષ હજી બેઠેલો છે, આ મારું, આ મારું, આ મારું, આ મારું. અહીંયા તો પડઘા પડે સામે,
આપણે જ્યારે કહીએ કે આ મારું, તો સામેથી અવાજ આવે કે આ મારું. અને જ્યારે આપણે કહીએ પ્રભુ આ બધું તારું, તો ભગવાન કે આ બધું તારું. એટલે કે મારું મારું, તો સામેથી અવાજ તને મારું. જો મેરા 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 કરેગા વો મરેગા, ઓર જો તેરા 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 કરેગા વો તરેગા. જો મેરા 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 વો મરેગા, મેં મેરા મેં મેરા. આ બધું આપણે ઘણી વખત વાંચેલું સાંભળેલું કે કંઈ લઈને આવ્યા નથી, બધું આપણે જાણીએ છીએ. આ વાત કંઈ અહીંથી લઈને જઈ નથી શકતા. ઇનફેક્ટ એમ કહેવાય છે કે જ્યારે બાળકનો જન્મ થાય ને, અને એ જન્મની સાથે એનું જેટલું વજન હોય, જેટલા કેજીનો એ હોય, અને જ્યારે એની મૃત્યુ થઈ જાય, અંતિમ સંસ્કાર થાય, અને એની જે અસ્થિ હોય એનું પણ એટલું જ વજન હોય છે. એટલે એક રત્તી પણ આપણે આ મૃત્યુ લોકથી અહીંથી લઈ નથી જઈ શકતા, તો પણ મારું મારું મેં મેરા મારે કરવાનું. આ કેટલી અહમતા મમતાઓમાં આપણે બંધાયેલા. એટલે પુષ્ટિ પરંપરામાં આ જે બે બંધન જે છે, અહમતા અને મમતા, એની નિવૃત્તિ માટે પુષ્ટિ પરંપરામાં બે પ્રકારની દીક્ષા છે. ધ્યાન દે, દો પ્રકાર કી દીક્ષાએં પુષ્ટિ પરંપરા મેં દી જાતી હૈ. એક નામ નિવેદન અને બીજું આત્મનિવેદન. બાળક જ્યારે નાનું હોય, બોલી ન શકતું હોય, ત્યારે એ બાળકને આચાર્ય બાલકો પાસે લઈ જવામાં આવે, આચાર્ય વંશજ પાસે, અને એ ગુરુ એમના કર્ણમાં 3 વખત અષ્ટાક્ષર મહામંત્રનું સ્મરણ કરાવે ને 1 કંઠીની માળા એ બાળકને આપે છે. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. અને જ્યારે થોડુંક બોલતું થઈ જાય, પછી એને અપ્રસમાં સ્નાન કરાવીને ગદ્ય મંત્ર તુલસીદલ હાથમાં રખાવીને ગુરુ ઠાકોરજી સન્મુખ આત્મનિવેદનની દીક્ષા આપે છે. ત્યારે બીજી કંઠી, એટલે 2 કંઠી પુષ્ટિ માર્ગમાં જ્યારે બ્રહ્મ સંબંધ થઈ જાય, ત્યારે 2 કંઠી પહેરવાની હોય છે. એક નામ નિવેદનના ભાવથી, બીજો આત્મનિવેદનના ભાવથી. આ 2 દીક્ષાઓ છે, કારણ કે 2 વસ્તુઓથી આપણે બંધાયેલા, એક અહમતા અને એક મમતા. અહમતા એટલે હું કરતા ભાવની જ્યાં વાત કરી, એટલે જ્યારે નામ નિવેદનની દીક્ષા થઈ, ત્યારે અહમતાની નિવૃત્તિ માટે શ્રી કૃષ્ણ શરણમ મમ, હું શ્રી કૃષ્ણની શરણમાં છું, હું એમની શરણાગતિ મેં સ્વીકારી છે, હવે કરતા હું નથી, કરવા વાળા બધું એ છે. એટલે અહમતાની નિવૃત્તિ માટે, આ જે કરતાપણાનો જે ભાવ છે એની નિવૃત્તિ માટે નામ નિવેદનની દીક્ષા છે. અને મમત્વ જે છે, મારું ઘર, મારો પરિવાર, મારી ઇન્દ્રિય, મારું ધન, આ બધાની નિવૃત્તિ માટે આત્મનિવેદનની દીક્ષા આપવામાં આવે છે. અને જ્યારે બ્રહ્મ સંબંધ થાય, ત્યારે જે જે વસ્તુઓમાં, જે જે વ્યક્તિઓમાં આપણી આસક્તિ રહેલી છે, એ આસક્તિઓને આપણે ઠાકોરજીને સમર્પણ કરે છે, ગુરુ સમર્પણ કરાવે છે. હા, બ્રહ્મ સંબંધમાં એ જ બોલીએ કે મારું ઘર, મારો પરિવાર, મારી ઇન્દ્રિય, આ બધું પ્રભુ હું આપને સમર્પિત કરું છું. હું કોણ? કે હું આપનો દાસ છું. તવાસ્મી હે કૃષ્ણ મેં આપકા હું. હું આપનો દાસ છું, હું આપની શરણમાં છું. કારણ કે આજ મારો પરિવાર, મારું ઘર, મારી દુકાન, આજ બધાની ચિંતાઓ આપણને લાગેલી રહે છે, પણ જ્યારે આ બધી વસ્તુઓ આપણે ભગવાનને સમર્પણ કરી દઈએ, પછી કરતા ભાવ ન રહે. કારણ કે જ્યાર સુધી હું કહું કે આ મારું, તો એને સંભાળવાની જવાબદારી મારી, પણ જ્યારે હું કહું પ્રભુ આ બધું તારું, તો પછી જવાબદારી એની થઈ ગઈ, ફિર જિમ્મેદારી સે હમ નિવૃત્ત હો ગયે. હા, ફિર નિમિત્ત માનકર જો ભગવાનને જે પરિવારમાં, જે કુલમાં આપણને જન્મ આપ્યો છે, આપણા આપણા કર્તવ્યનો નિર્વાહ કરીએ, પરંતુ એ કરતા ભાવ હટાવીને
બધું પોષણ કરવા વાળા આપવા વાળા તો બધું ભગવાન છે. આ બધું ઠાકોરજીનું છે વસ્તુઓ. એટલે જે થશે એ મારા હિતમાં જ ભગવાન કરશે, બધું એનું છે. પછી એને રાખવું, એને તોડી દેવું, એની સાથે રમવું, એ જે કરવું એ એની ઈચ્છા. આ એક ટોટલી સરેન્ડર. બ્રહ્મ સંબંધ શું છે? સરેન્ડર, સમર્પણ, ટોટલી. બસ આ બધું પ્રભુ આપનું થયું. અને જ્યારે જીવ આ પ્રકારનું એક સમર્પણ ભગવાનને કરી દે છે, ભગવાન એ જ આપણાથી કહે છે કે તારું મન તારી બુદ્ધિ મને આપ. અને ભગવાન પોતે ગીતામાં આજ્ઞા કરે છે, જે જીવ મારી શરણાગતિ સ્વીકારે છે એનું યોગક્ષેમ વહામ્યહમ. ભગવાન ખુદ કહે રહે હૈ, ગીતામાં લખેલું છે. બોલો તો એ હજી ઘણી વખત આપણને વિશ્વાસ નથી થતો. લખીને આપી દીધું તો આજે આમ વ્યવહારમાં આપણે વાતચીત કરતા હોય, ભાઈ બોલેલું નહીં, લખીને આપ સ્ટેમ્પ પેપર પર, તો માનું, તો આપણે વિશ્વાસ કરીએ ને. સોચો, ભગવાને લખીને આપી દીધું રિટર્ન. યોગક્ષેમ વહામ્યહમ, ઉસકા સબ કુછ મેં કરતા હું. જ્યારે ભગવાન આવું કહી દેતા હોય પછી એ જીવને ચિંતા, એને ભય, એને શોક કયા પ્રકારનો હોઈ શકે? આવશ્યકતા છે આપણું મનનું સમર્પણ, આપણી બુદ્ધિનું સમર્પણ, અહમતા મમતાનું સમર્પણ. અને એ જ સમર્પણનું નામ એટલે કે બ્રહ્મ સંબંધ. એટલે દરેક જીવે આજે આચાર્ય પરંપરા દ્વારા જે આ સંપ્રદાય જે ચાલી રહ્યો છે, જ્યાં શ્રીમદ ભાગવત ગીતા વેદ ઉપનિષદ બધાનો સાર રૂપ પ્રમાણભૂત ગ્રંથોનો આધાર લઈને માખણ રૂપે શ્રી મહાપ્રભુજીએ આ પુષ્ટિ માર્ગ આપણને આપ્યો છે. વૈષ્ણવો બધાનો આધાર લઈને, પ્રમાણો લઈને શ્રી આચાર્ય મહાપ્રભુજીનો માર્ગ. એમ નહીં સમજવાનું કે એ શ્રી આચાર્ય મહાપ્રભુજી 500-550 વર્ષ પૂર્વ થયા ત્યારે પુષ્ટિ પ્રગટ થઈ. ના, પુષ્ટિ તો અનાદિ હે. જે નિર્ગુણ ભક્તિની વાત શ્રી મહાપ્રભુજીએ કરી છે એ નિર્ગુણ ભક્તિની વાત સૃષ્ટિના પ્રારંભના સમયે કપિલ ભગવાન માતા દેવ હુતીને કરે છે. આ આચાર્યોનો બતાવેલો આ માર્ગ છે. અને જ્યારે એ આચાર્યોના બતાવેલા માર્ગમાં આપણે દીક્ષિત થઈએ પછી એ જીવ ભટકે નહીં, એ જીવનું કલ્યાણ થાય. એટલે જ્યારે કોઈ માર્ગમાં આપણે એન્ટર થઈએ ને, પ્રવેશ કરીએ, આજે ઘણા નવા નવા વાળાઓ, નવા નવા પંથો, ઘણા નવી નવી વસ્તુઓ એવું બધું નીકળે છે દ્રવ્યોપાર્જન કરવા માટે, વ્યભિચાર. આજે ધર્મ ક્ષેત્ર પણ એનાથી બચ્યું નથી. અને નવા નવા પછી પંથો વાળાઓ ઘણું બધું, એ બધી ટીકા ટિપ્પણીમાં જવું નથી, બધા આપણે જાણીએ છીએ. પરંતુ જ્યારે આવે આચાર્ય પરંપરા, આ જે પરંપરા છે શ્રી મહા અખંડ ભૂમંડલાચાર્ય જગદગુરુ શ્રી વલ્લભાચાર્યજી, જે વિષ્ણુ સ્વામી સંપ્રદાય, વિષ્ણુ સ્વામી આચાર્ય જે હતા એની ગાદી ઉપર શ્રી મહાપ્રભુજી બિરાજે. અને વિષ્ણુ સ્વામી વેદ વ્યાસજી, એ વ્યાસજીના શિષ્ય શ્રી સુખદેવજી, એમના પુત્ર શ્રી સુખદેવજી, જેમને વ્યાસજીએ ભાગવત આપ્યું, અને એ જ સુખદેવજીના સહપાઠી એટલે કે વિષ્ણુ સ્વામી. વ્યાસજીએ શ્રીમદ ભાગવત પોતાના પુત્ર સુખદેવને પણ આપ્યું અને એ જ ભાગવત વિષ્ણુ સ્વામીને પણ ભણાવ્યું છે. અને જ્યાં ભાગવત એમને આપ્યું અને હવે સુખદેવજી મહારાજ એ ભાગવતનો પ્રચાર એમણે ઉત્તર ભારતમાં કર્યો અને વિષ્ણુ સ્વામીએ એ ભાગવત ધર્મનો પ્રચાર દક્ષિણ ભારતમાં કર્યો. એ જ વિષ્ણુ સ્વામી આચાર્ય જ
જે સંપ્રદાય એમના જ અંતિમમાં 700માં આચાર્ય બિલ્વ મંગલાચાર્ય, અને એ બિલ્વ મંગલાચાર્યની ગાદી ઉપર શ્રી વલ્લભાચાર્યજી જ્યારે કનકાભિષેક થયો, શ્રી વલ્લભ દિગ્વિજય ગ્રંથમાં ખૂબ સુંદર એનું વર્ણન કરવામાં આવે છે. અન્ય માધવ સંપ્રદાય અન્ય આચાર્યો પણ મહાપ્રભુજીને વિનંતી કરી કે આપ અમારા સંપ્રદાયનો સ્વીકાર કરો, આનો પ્રચાર કરો. શ્રી મહાપ્રભુજીએ કહ્યું જેવી પ્રભુની ઈચ્છા હશે એમ થશે. અને પછી ઠાકોરજીએ જ એમને પ્રેરણા કરી અને વિષ્ણુ સ્વામી સંપ્રદાયની ગાદીમાં શ્રી મહાપ્રભુજી બિરાજ્યા. કારણ કે એમાં ભક્તિ, નિર્ગુણ ભક્તિની પ્રધાનતા છે. અને એ ગાદી ઉપર શ્રી મહાપ્રભુજી પધાર્યા અને એ ત્યારથી લઈને, એટલે આ જે આચાર્યોની પરંપરા, આપણે જે માર્ગમાં દીક્ષિત થઈએ છીએ એની પરંપરાનો ખ્યાલ આપણને હોવો જોઈએ. આ કોઈ સાધારણ વાત નથી. જેમને વેદાહ કૃષ્ણ વાક્યાની વ્યાસ સૂત્રાણી ચૈવહી સમાધિ ભાષા વ્યાસશ્ચ પ્રમાણમ તચ્ચતુષ્ટયમ. આ ચાર ગ્રંથોને પ્રમાણ માનીને, ચાર ગ્રંથોનો સાર રૂપ જેમ મંથન કરીએ તો માખણ નીકળે, એમ માખણ રૂપ આ પુષ્ટિ સંપ્રદાય આપણે એને કહીએ કે પુષ્ટિ ભક્તિ માર્ગ આપણે કહીએ, એ માર્ગ આપણને આપ્યો છે. જેમને જગતગુરુ અખંડ ભૂમંડલાચાર્ય, જગતગુરુ શ્વલભાચાર્ય એ આચાર્યની જે એમને પદવી મળી છે, અને એ આચાર્યોના બતાવેલા માર્ગ ઉપર જ્યારે આપણે, એમના બતાવેલા પથ ઉપર જ્યારે આપણે ચાલીએ, તો પછી નિશ્ચિતપણે એ જીવ એનું કલ્યાણ થાય છે, કૃતાર્થ બને છે. એટલે જ્યારે કોઈ પણ આત્મકલ્યાણ માટે કોઈ પંથમાં કોઈ માર્ગમાં જ્યારે આપણે પ્રવેશ કરીએ તો થોડુંક એનું નોલેજ ગમે ત્યાં જોઈને, ભીડ ભડાકો જોઈને ગમે ત્યાં પ્રવેશ ન કરી દેવાય. આજકાલ લોકો બહુ વધારે ઓલું દેખાય એમાં પછી લોકો આંખ બંધ કરીને ઓળો ગાડરીઓ પ્રવાહ કે એવા થતા હોય છે લોકો. બુદ્ધિથી નિર્ણય વિચાર કરીને આ માર્ગની પરંપરા શું છે, અને શ્રી વલ્લભાચાર્યજીએ આ સુંદર બ્રહ્મ સંબંધ, આત્મનિવેદન, નામ નિવેદનના પ્રકારથી આ જે અહમતા મમતા જે છે એનું નિવેદન, એનું સમર્પણ શ્રી મહાપ્રભુજીએ ઠાકોરજીને કરાવ્યું છે. એટલે જ દરેક જીવે બ્રહ્મ સંબંધ અવશ્ય લેવું જોઈએ, એનાથી જ આ બંને બંધનોની નિવૃત્તિ થાય છે. ભીષ્મજીએ પોતાની બુદ્ધિનું સમર્પણ કર્યું. અંતિમ સમયમાં ગોપીજનોનું પણ એમને સ્મરણ કર્યું, લલિત ગલતી વિલાસ વલગુહાસ. અને પછી ઉત્તરાયણનો પરમ પાવન સમય, અને એ ઉત્તરાયણના સમયમાં પોતાની મન બુદ્ધિ ચિત્તને ઠાકોરજીમાં પરોવીને એમને પોતાનો પ્રાણનો ત્યાગ કર્યો. ઉત્તરાયણનો સમય ઉત્તરાયણ અને દક્ષિણાયન બે સ્થિતિ છે કાલની, 15-15 દિવસ